अस्सलामु अलैकुम। धोरण अग्यार सूरत डिस्ट्रिक्ट मुस्लिम एजुकेशन सोसायटी संचालय एंग्लो उर्दू बॉयज हाईस्कूल खाते थी धोरण अग्यार नामना मूल तत्व विषय साथ प्रकरण एक आप चाली रू है जेमा आठमो भाग लेने हूँ डॉक्टर खदीजा रुवाला आप समक्ष फरी एक वक्त प्रस्तुत छू। मित्रों प्रकरण एक हिसाबी पद्धति अने तेना पारिभाषिक शब्दों अपना एटले के अकाउंटिंग्स एंड इट्स टर्मिनोलॉजी। अकाउंटिंग्स अपनों पती गयू हिसाबी पद्धति समझा दी थी। इट्स टर्मिनोलॉजी एटले के पारिभाषिक शब्दों चाली रहा है अने पारिभाषिक शब्दों में जेनो गुणभार है चार गुणनों विभाग सीमा त्रण गुण में त्रण पारिभाषिक शब्दों पूछाय छे ते आपना चाली रहा छे। आजनो एजेंडा छे जेमा आपणे कया कया पारिभाषिक शब्दों जोवाना छीए ते जोई लईए। सौथी पहला जोईशुं आवको एटले के रिसिप्ट्स, त्यारबाद ए आवकोना पेटा प्रकारमां मूड़ी आवको, महसूली आवको रेवन्यू रिसिप्ट्स, चुकवणीओ एटले के पेमेंट्स, मूड़ी खर्चा एटले के कैपिटल एक्सपेन्डिचर्स, अन्य केटलाक पारिभाषिक शब्दों छे जे आजे आपणे जोवाना छे आपणा आ सेशनमां। महसूली खर्चा एटले के रेवन्यू एक्सपेन्डिचर्स, प्रसारित महसूली खर्चा, खर्च एटले के एक्सपेन्सिस, उपज रेवन्यू। मित्रों आटला पारिभाषिक शब्दों आजना सेशन में आपणे चर्चा करवाना छीए। तो सौ प्रथम शुरुआत करिए आवको एटले के रिसिप्ट थी। रिसिप्ट्स कोने कहेवाय, आवको कोने कहेवाय, तो के धंधा द्वारा करवामां आवेल व्यवहारना परिणाम स्वरूपे ज्यारे नाणा मळे तो तेने आवक कहेवामां आवे छे। धंधो कोई पण प्रकारनो व्यवहार करे कोई पण व्यक्ति साथे अने एना कारणे कोई पण प्रकारनी आवक मळे पछी ते रोजबरोजनी आवकमांथी पण मळी शके तो तेने आवको कहेवामां आवे छे। आ रोजबरोजनी प्रवृत्तिमांथी जे आवको मळे छे ते घणा बधा प्रकारनी होय छे, वेचाणनी होय, कमिशननी होय, भाड़ानी होय, डिविडंडनी होय, घणा बधा प्रकारनी होय, पण रोजबरोजना व्यवहारोना परिणामे जे नाणा मळे तेने आवक कहेवाय। टूंकमां आ आवकोने तेने मळवाना स्वरूपना आधारे वर्गीकृत करवामां आवेल छे। कया कया? तो के नियमित आवको अने अनियमित आवको। मित्रों आवकोने बे भागमां विभागीकृत करेला छे, नियमित आवको अने अनियमित आवको। जे सदंतर मळती रहे, वारंवार मळे तेवी नियमित आवको अने जे आकस्मिक रीते क्यारेक मळी जाए, वारंवार न मळे तेवी आवकोने अनियमित आवको कहेवामां आवे छे। तो जोईए नियमित आवको कोने कहेवाय। तो के नियमित आवको धंधानी रोजबरोजनी प्रवृत्तिमांथी मळे छे। रोजबरोजनी प्रवृत्તિમાંથી કેવી રીતે મળે? તો કે દાખલા તરીકે કમિશનની આવક હોય, ભાડાની આવક હોય, ડિવિડન્ડની આવક હોય, આ બધી આવકો વારંવાર મળે, રોજે રોજ મળતી રહે, રોજબરોજની પ્રવૃત્તિમાંથી મળે, નિયમિત મળતી રહે તો તેવી આવકોને નિયમિત આવકો કહેવામાં આવે છે। તો કેટલીક આવકો નિયમિત પ્રકારની હોતી નથી, અનિયમિત રીતે મળે છે। અનિયમિત રીતે એટલે આકસ્મિક રીતે મળી જાય। તો કે केवी प्रकारनी ए आवको होय? तो के जूनी मिलकतोनुं जो वेचाण करवामां आवे, मित्रों कोई मिलकत वेची देवामां आवे अने एना पर प्रॉफिट थाय तो वारंवार तो मिलकत वेचता ना होईए, एटले जमीन वेचे, मकान वेचे के यंत्र वेचे, तो तेना वेचाणमांथी जे आवक मळे तो ते अनियमित स्वरूपनी आवक कहेवाय। शेर मूडी मेळववी, डिबेन्चर बहार पाडवामां आवे अने आ रीते जे आवको प्राप्त करवामां आवे तेने अनियमित प्रकारनी एटले के आकस्मिक प्रकारनी कोईक वार थती आवको कहेवामां આવે છે। મિત્રો આ આવકોને અન્ય બે પ્રકારમાં વિભાગીકૃત કરવામાં આવે છે। કયા કયા? તો કે નિયમિત આવકોને બે પ્રકારમાં વહેંચવામાં આવે, તો મૂડી આવકો અને મહેસૂલી આવકો। ફરીથી કહું છું મિત્રો કે આવકોને કેટલા પ્રકારમાં વિભાગીકૃત કરવામાં આવે છે, તો કે બે પ્રકારમાં, મૂડી આવકો અને મહેસૂલી આવકો। ચાલો જોઈએ મૂડી આવકો કોને કહેવાય। મૂડી આવકને અંગ્રેજીમાં મિત્રો કેપિટલ રિસિપ્ટ્સ કહેવામાં આવે છે।
ચાલો જોઈએ. મૂડી આવકો, આ પ્રકારની આવકો નિયમિત રીતે મળતી નથી. મૂડી આવક છે, મૂડી પ્રકારની આવક છે, કેપિટલ પ્રકારની આવક છે, એટલે કે મિલકતોના વેચાણમાંથી મળતી આવક હોય, માટે આવી આવકો નિયમિત પ્રકારે મળતી નથી. મિત્રો, આ પ્રકારની આવકો શામાંથી મળે છે? તો કે મિલકતોના વેચાણમાંથી પ્રાપ્ત થાય છે. આ મિલકતોનું આપણે વારંવાર વેચાણ કરતા હોતા નથી. વારંવાર વેચીએ નહીં તો વારંવાર આવકો થાય નહીં. જ્યારે વેચાણ કરવામાં આવે ત્યારે તેની આવક થાય છે. માટે આવી આવકોને શું કહેવાય? તો કે મૂડી આવકો કહેવામાં આવે છે. આ આવકો વારંવાર ઊભી થતી નથી મિત્રો, યાદ રાખજો. ક્યારેક ક્યારેક મળે છે, માટે આ આવકોને મૂડી આવકો કહેવામાં આવે છે. દાખલા તરીકે જમીન વેચીએ કે મકાન વેચીએ કે ડિબેન્ચર બહાર પાડીએ કે શેર મૂડી બહાર પાડીએ, આ બધી રીતે જો આવક મેળવવામાં આવે તો એ મૂડી પ્રકારની આવક કહેવાય. ક્યારેક મળે છે, અમુક અમુક સમયાંતરે જ્યારે બહાર પાડવામાં આવે વસ્તુ કે વેચવામાં આવે ત્યારે જ મળે, એટલે કે આ પ્રકારની આવકો નિયમિત હોતી નથી, અનિયમિત પ્રકારની આવકમાં સમાવેશ થાય છે. ચાલો જોઈએ મહેસૂલી આવકો કોને કહેવાય. મહેસૂલી આવકોને અંગ્રેજીમાં રેવન્યુ રિસિપ્ટ્સ કહેવામાં આવે છે. આ પ્રકારની આવકનો પ્રવાહ વર્ષ દરમિયાન રહેવા પામે છે, એટલે વર્ષમાં ઘણી વાર સતત મળતી હોય છે. મહેસૂલી પ્રકારની છે, વારંવાર મળતી હોય છે. આ આવકના આધારે જે તે વર્ષના કમાયેલા નફા કે નુકસાનની જાણકારી મળે છે. એટલે કે આ આવકો મોટે ભાગે નફા નુકસાન ખાતામાં હોય છે, અને નફા નુકસાન ખાતામાં જે આવકો હોય નફા બાજુએ કે જે રીતે આવક બાજુએ જે લખવામાં આવે છે તે બધી મહેસૂલી આવક છે. આ પ્રકારની આવક કયા પ્રકારની હોય? તો કે કમિશનની આવક, ભાડાની આવક, વટાવની આવક વગેરે એ મહેસૂલી આવકોમાં સમાવેશ થાય છે. અને મહેસૂલી આવકને બીજું શું કહેવાય? તો કે મહેસૂલી આવકને મહેસૂલી ઉપજ પણ કહેવામાં આવે છે. મિત્રો, મહેસૂલી આવકને મહેસૂલી ઉપજ પણ કહેવામાં આવે છે, એવું યાદ રાખજો. ચાલો જોઈએ નેક્સ્ટ આપણો ટોપિક છે ચૂકવણીઓ, એટલે કે પેમેન્ટ્સ. ચૂકવણી કોને કહેવાય? જો આપણે એકાઉન્ટિંગની ભાષામાં શીખીએ છીએ તો ચૂકવણી ક્યારે થાય? તો કે ધંધા દ્વારા કરવામાં આવેલ વ્યવહારના પરિણામ સ્વરૂપે જ્યારે નાણાં તમે કોઈકને ચૂકવો છો, એટલે કે જ્યારે નાણાં ચૂકવવામાં આવે છે ત્યારે તેને જાવક તરીકે ઓળખવામાં આવે અને એ જાવકને ચૂકવણી કહેવામાં આવે છે. મિત્રો, આ ખર્ચાઓ તેને ચૂકવવાના સ્વરૂપના આધારે વર્ગીકૃત કરવામાં આવેલા છે, એટલે કે જે ચૂકવવામાં આવે છે તેના સ્વરૂપના આધારે નિયમિત રીતે ચૂકવો, અનિયમિત રીતે ચૂકવો, એ રીતે એની ચૂકવણીના આધારે તેના પણ પ્રકાર પાડવામાં આવેલા છે. એટલે કે નિયમિત ચૂકવણીઓ, અનિયમિત ચૂકવણીઓ, નિયમિત જાવકો કે અનિયમિત જાવકો, તમે એ રીતે તેને જાણી શકો છો. કયા કયા બે વિભાગમાં તેને વર્ગીકૃત કરેલા છે જોઈએ. ચૂકવણીઓને ફરીથી જોઈએ તો ચૂકવણીને પણ પાછા બે વિભાગમાં વર્ગીકૃત કરેલા છે. મૂડી પ્રકારની ચૂકવણીઓ એટલે કે મૂડી ખર્ચ, અને મહેસૂલી પ્રકારની ચૂકવણીઓ એટલે કે મહેસૂલી ખર્ચા. મિત્રો, નિયમિત પ્રકારની હોય તો મહેસૂલી ખર્ચમાં આવે, અનિયમિત પ્રકારની હોય તો મૂડી ખર્ચમાં આવે, એવી ચૂકવણીઓને બે પ્રકારે વર્ગીકૃત કરેલા છે. નિયમિત પ્રકારે તમે ચૂકવણી કરતા ના હોય, ક્યારેક ક્યારેક ચૂકવણી કરી દો, ક્યારેક એ ખર્ચો કરવામાં આવે તો તેને મૂડી ખર્ચમાં રાખવાનું, અને નિયમિત પ્રકારે કરવામાં આવે, દાખલા તરીકે ભાડાની ચૂકવણી કરવી પડે, કોઈક અન્ય જાહેરાત ખર્ચ કે અન્ય કોઈ ખર્ચાઓની ચૂકવણી કરવી પડે, પગાર, મજૂરી, ટેલિફોન ખર્ચા, આ બધી ચૂકવણીઓ જે વારંવાર કરવી પડે છે તે મહેસૂલી પ્રકારની ચૂકવણી છે, એટલે મહેસૂલી પ્રકારના ખર્ચમાં તેનો સમાવેશ થઈ શકે. ચાલો એને આપણે વધુ વિસ્તૃત સ્વરૂપમાં જોઈએ. યાદ રાખજો, મૂડી ખર્ચને અનિયમિત ચૂકવણીઓ હોય, મહેસૂલી ખર્ચની તો કે નિયમિત ચૂકવણીઓ હોય. ચાલો, ખર્ચ કોને કહેવાય? તો કે જે ખર્ચની રકમનો લાભ જે તે હિસાબી વર્ષે મળવાનો હોય તો તેને ખર્ચ કહેવાય. આ હિસાબી વર્ષ કેટલા સમયગાળાનો હોય? તો કે આ હિસાબી વર્ષ 12 મહિનાનો હોય છે, 12 માસનો હોય છે. 12 મહિનાના હિસાબી વર્ષના સમયગાળામાં એ ખર્ચાઓ કરવા પડે. કયા કયા પ્રકારના એ ખર્ચાઓ હોય છે જોઈએ. તો આ ખર્ચાઓને શું કહેવામાં આવે? તો કે મહેસૂલી ખર્ચ પણ કહેવામાં આવે છે. અને આ મહેસૂલી ખર્ચામાં મજૂરી, પગાર, દલાલી, કમિશન, ઘસારો
વગેરે પ્રકારના બધા જ ખર્ચાઓનો સમાવેશ કરવામાં આવે છે. એટલે કે મજૂરી ખર્ચ, પગાર ખર્ચ, દલાલી ખર્ચ, કમિશન ખર્ચ, ઘસારો વગેરે ખર્ચમાં સમાવેશ થાય છે, એને ખર્ચ ગણવામાં આવે છે, એક્સપેન્સ કહેવામાં આવે છે. આ ખર્ચાના પાછા બે પ્રકાર, મૂડી ખર્ચ, મહેસૂલી ખર્ચ, ચૂકવણીઓના બે પ્રકાર જે કહેવાય ને તે, એટલે કેપિટલ એક્સપેન્ડિચર્સ કયા કયા છે જોઈએ. પણ એ પહેલાં જોઈએ કે કોને કહેવાય કેપિટલ એક્સપેન્ડિચર્સ, મૂડી ખર્ચા કોને કહેવાય. તો કે જે ખર્ચા નિયમિત રીતે થતા નથી તે મૂડી ખર્ચા છે. અને નિયમિત રીતે કેમ ના થાય, તો કે સામાન્ય રીતે મિલકતની ખરીદી કરો તો મૂડી ખર્ચ કરવામાં આવે. કોઈક જમીન ખરીદો, યંત્ર ખરીદો, મિલકત ખરીદો, મકાન ખરીદો વગેરેની ખરીદી કરતી વખતે જે ખર્ચા કરવામાં આવે છે તેવા ખર્ચાને મૂડી ખર્ચા કહેવામાં આવે છે. ડિબેન્ચર પરત કરતી વખતે પણ જે ખર્ચા કરવામાં આવે તે પણ મૂડી ખર્ચમાં તેનો સમાવેશ થાય છે. જો અહીંયા કેટલાક ઉદાહરણ આપેલા છે મિત્રો, કે દાખલા તરીકે યંત્રની ખરીદી, જમીન મકાનની ખરીદી વગેરે જે વારંવાર કરવામાં આવતા નથી એ બધા ખર્ચા મૂડી ખર્ચ છે. ચાલો નેક્સ્ટ જોઈએ, મહેસૂલી ખર્ચા, રેવન્યુ એક્સપેન્ડિચર્સ કોને કહેવાય. તો કે આ પ્રકારનો ખર્ચનો પ્રવાહ સતત રહેવા પામે છે, એટલે કે આ પ્રકારના ખર્ચને વારંવાર કરવામાં આવે છે, ઘણી વખત કરવામાં આવે છે, એનો આધારે નફા નુકસાનની ગણતરી પણ થાય છે. આ ખર્ચના આધારે જ નફો કે નુકસાન જાણી શકાય છે. કયા પ્રકારના ખર્ચા છે મિત્રો, તો કે પગાર, મજૂરી, જાહેરાત ખર્ચ, ટેલિફોન ખર્ચ વગેરે મહેસૂલી ખર્ચા છે. પગાર તમારે વારંવાર ચૂકવવું પડે, મહિને મહિને આપવું પડે, મજૂરી ચૂકવવી પડે, જાહેરાતનો ખર્ચો વારે વારે કરવો પડે, ટેલિફોન ખર્ચ દર મહિને ચૂકવવો પડે. એટલે જેનો પ્રવાહ સતત રહેવા પામે એવા દરેક પ્રકારના ખર્ચનો, આ તો કેટલાક એક્ઝામ્પલ આપ્યા છે, એ સિવાય પણ ઘણા બધા ખર્ચાઓનો સમાવેશ આપણે મહેસૂલી ખર્ચમાં કરીશું, જેને મહેસૂલી ખર્ચ કહેવામાં આવે છે. નેક્સ્ટ આપણો ટોપિક છે પ્રસારિત મહેસૂલી ખર્ચા. મિત્રો, આ ટોપિકની ચર્ચા આપણે આગળ કરી ગયા છીએ કે પ્રસારિત મહેસૂલી ખર્ચા કોને કહેવાય. તો કે પ્રસારિત મહેસૂલી ખર્ચાઓને અવાસ્તવિક મિલકત તરીકે ગણવામાં આવે છે. તો અવાસ્તવિક મિલકતો એટલે શું? તો કે યાદ છે ને મિત્રો કે તે ભૌતિક સ્વરૂપ ધરાવતી નથી, તેનું ઉપજ મૂલ્ય શૂન્ય હોય, તેનું રોકડમાં રૂપાંતર થઈ શકતું નથી, બિન પુનરાવર્તિત ખર્ચ હોય, એવો ખર્ચ કે જે અમુક વર્ષોમાં માંડી વાળવાનો હોય, એ ખર્ચ જે કરવો જ પડે ધંધો શરૂ કરવા માટે, એવા ખર્ચને જેને મિલકત ગણી લેવામાં આવે છે તેને અવાસ્તવિક મિલકત કહેવાય. અને એવી અવાસ્તવિક મિલકતો કયા પ્રકારની હોય? તો કે શેર કે ડિબેન્ચર બહાર પાડવાનો ખર્ચો, ડિબેન્ચર વટાવ, પ્રાથમિક ખર્ચ, આ બધા ખર્ચા પ્રસારિત મહેસૂલી ખર્ચા કહેવાય. એટલે એનો સમાવેશ પ્રસારિત મહેસૂલી ખર્ચમાં કરવામાં આવે છે. મિત્રો, પ્રસારિત મહેસૂલી ખર્ચને મુલતવી રાખેલ ખર્ચ પણ કહેવામાં આવે છે. પ્રસારિત મહેસૂલી ખર્ચનું બીજું નામ શું? તો મુલતવી રાખેલ મહેસૂલી ખર્ચ. અવાસ્તવિક મિલકતોમાં એનો સમાવેશ થાય છે. મારો જો તમે આની અગાઉનો સેશન જોયું હોય તો તેમાં અવાસ્તવિક મિલકતોની ડેફિનેશન, એની આખી વ્યાખ્યા અને એની સાથે બધું જ આજે હું બોલી ગઈ તે વિડીયોમાં પણ સમજાવેલું છે. અને એ જ વસ્તુને અહીં આપણે ફરી રિપીટ કરી છે. યાદ રાખજો મિત્રો કે અવાસ્તવિક મિલકતમાં પ્રસારિત મહેસૂલી ખર્ચાઓનો સમાવેશ થાય છે. ચાલો નેક્સ્ટ જોઈએ, ઉપજ. ઉપજ એટલે રેવન્યુ કોને કહેવાય? તો કે માલ કે સેવાનું ગ્રાહકને અનુક્રમે વેચાણ કરવામાં આવે અથવા સેવા પૂરી પાડવામાં આવે ત્યારે ધંધાને જે રકમ મળે, જે કંઈ પણ મળે તેને ઉપજ ગણવામાં આવે છે, કે ઉપજ કહેવામાં આવે છે. એટલે કે ધંધામાં માલ કે સેવાના વેચાણ કરવાથી કે ગ્રાહક સાથે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ કરવાથી જેના કારણે એને આવક મળે કોઈ પણ પ્રકારની, તો તેને ઉપજ ગણવામાં આવે છે. ઉધાર વેચાણ કરવામાં આવેલ હોય અને રકમ મળવાની બાકી હોય તો તેને પણ ઉપજ કહેવામાં આવે છે. તમે કોઈકને માલનું વેચાણ કરેલું હોય અને ઉધાર કરેલું હોય, રકમ મળવાની બાકી છે, ભલે ભવિષ્યમાં મળશે પણ તે મળવાની છે, માટે તેને પણ ઉપજ કહેવામાં આવે છે. અને એ સિવાય કઈ કઈ રકમનો ઉપજમાં સમાવેશ થાય છે? તો કે ભાડું,
ડિવિડન્ડ, કમિશન એ બધી જ વસ્તુનો સમાવેશ ઉપજમાં કરવામાં આવે છે. એટલે કે જે તે વર્ષમાં મળ્યા હોય કે મળવાના બાકી હોય, મળી ગયા છે તો પણ અને ભવિષ્યમાં મળવાના છે બાકી છે, તો એ રકમનો પણ ઉપજમાં સમાવેશ કરવામાં આવે છે. ચાલો મિત્રો, આ સેશન બ્રેક છે. ફરી કહું છું કે આ સેક્શન બ્રેક છે. અહીંયા આપણા આ વિડીયોને વિરામ આપીએ છીએ. મારું આ સેશન અને આ ચેપ્ટરનું હજુ કેટલાક પારિભાષિક શબ્દો બાકી છે, જે આપણે આના પછીના નેક્સ્ટ સેશનમાં જોઈશું. મિત્રો, આજનું હોમવર્ક છે કે આ જે ઉપરની સ્લાઇડમાં, જે દરેક સ્લાઇડમાં જેટલા મુદ્દાઓની ચર્ચા કરી, ઉપજ, ચૂકવણીઓ, આવકો, એ બધા જ જેટલા મુદ્દા છે તે બધા મુદ્દા તમારે સવિસ્તાર તમારા એકાઉન્ટના ચોપડામાં લખવાના છે. ફરી મળીશું મારા નેક્સ્ટ સેશનમાં. ત્યાં સુધી મને રજા આપો. થેન્ક યુ વેરી મચ. અલ્લાહ હાફિઝ.